स्थानिक महिलाएं वार्ड नंबर 11 ना महिला इंजीनियर ने लाफो मारता आक्षेप प्रतिआक्षेप थया हता। मनीषा चौकड़ी थी बासना रोड ने जोड़ता मार्ग पर शोभना नगर पासे मुख्य मार्ग पर छेल्ला घणा दिवसों थी भूवो पड़ेल छे, त्यारे कॉर्पोरेशन ना अधिकारियों जेते स्थले निरीक्षण करवा पहुंचा हता। जयरे शोभना नगर में रहता एक महिला द्वारा कॉर्पोरेशन ना महिला अधिकारी ने थप्पड़ मार्या होवाना आक्षेप कॉर्पोरेशन ना महिला अधिकारी कर्या हता। कॉर्पोरेशन ना महिला अधिकारी द्वारा जेपी रोड पोलिस स्टेशन खाते फरियाद करवामां आवी हती तथा बन्ने महिलाओं एक बीजाने मार्या होवाना आक्षेप कर्या हता। બહેનો તો કે હું ગાડી લઈને મારા લેનની અંદર આવતી હતી અને લેનની અંદર જ્યારે હું આવતી હતી ત્યાં જ એક મોટો ખાડો ખોલેલો છે, એટલે ટ્રાફિક રોંગ સાઈડથી જતું હતું એટલે મારી ગાડી જ્યારે લેનમાં અંદર આવવા માટે આવી ત્યારે આખું ટ્રાફિક જામ થઈ ગયું હતું અને મારા ગાડીના લીધે બધું ટ્રાફિક જામ અને લેનની એકદમ સામે સામ એટલે એકદમ લેનની અંદર જ જે જવાનો રસ્તો હોય ને એમાં જ એની સ્કૂટી પડી હતી। તો મેં હોર્ન માર માર કરું, 5 મિનિટ સુધી મેં હોર્ન માર્યો, કોઈ હટાવતું નહોતું, એના લીધે આખું ટ્રાફિક જામ થઈ ગયું। એટલે પછી એક બેન આયા, એમને સ્કૂટી હટાવ્યું તો એમને મેં કીધું સ્કૂટી થોડા આગળ હટા હતા, એટલે પછી મેં મારું કાંચ નીચે કહી દીધું અહીંયા તમારી ગાડી મૂકવાની જગ્યા છે, તમે આ રીતે રસ્તા એક તો ઓલરેડી ગોબા આવા મોટા ખાડા પડેલા છે તો તમે કેમ અહીંયા, તો એ સામે મને વૈબડ્યા કે તમારે આમ છે તેમ છે કરી, એટલે પછી મને આવ્યો હું સમજી ગયું હું નીચે ઉતરી, એટલે પછી એમને મને કીધું તો હું બાજુમાં હટાવ તો મેં એમની સ્કૂટીને ધપ્પો માર્યો, એટલે બીજા બેન આવીને મને મારવા લાગ્યા તો તમે એ રીતે કીધું ધપ્પો મારો છો આમ કહું, તમે વચ્ચે વચ મૂકો છો આ રીતે તો થોડી ના ચાલે, મેં તો રસ્તામાં તમે સાઈડ પર તો મૂકો, અને એ બે જણા મારા પર તૂટી પડ્યા। અચ્છા, આમાં એક્ચ્યુઅલી વાંક કોનો છે? એ લોકોનો વાંક, તો જો વાંક એમાં એવો છે કે એક જે ખાડો પડ્યો છે ને એ જ મોટો વાંક, કે એ ખાડો પડ્યો એના લીધે બધું આખું ટ્રાફિક જામ, અને પછી તમે અગર રસ્તામાં વચ્ચોવચ સ્કૂટી મૂકો જે એન્ટ્રન્સ હોય તમારા એક રસ્તા જવાની એન્ટ્રન્સ હોય તમે ત્યાં સ્કૂટી મૂકો તો વાંક કોનો, એમનો જ વાંક કહેવાય કે તમારે ત્યાં એ જગ્યા પણ છે સાઈડ પર મૂકી શકો, આ બાજુ મોલ છે એ બાજુ પણ મૂકી શકો છો, પણ એ તમે રસ્તામાં વચ્ચોવચ સ્કૂટી મૂકીને જતા રહો તો એના લીધે આખું ટ્રાફિક જાય તો વાંક કોનો, ઓકે? એ તો હું તો એમને હું એમને કહું છું હટાવવાનું તો એ હટાવતા નથી, અને હટાવ્યું ત્યારે પછી કહે છે કે ના તમારે જે કરવું હોય કરી લો કરીને, એટલે પછી હું નીચે ઉતરી લીધું લા, પછી મેં એને સુધી લીધું। એટલે એ મેડમ જે હતા એ ક્યાંના હતા? એ ક્યાંના હતા એ મને કશી ખબર નથી, ક્યાંના હતા શું હતું મને તો કંઈ ખબર જ નથી કોણ છે, મને તો એટલી ખબર હતી કે ભાઈ એક સ્કૂટી છે એક છોકરી છે અને એ વચ્ચે વચ્ચે મૂકી જતી હતી, પછી બધું પતી ગયું ત્યારે એમને કીધું કે અમે કોર્પોરેશનના છે કે આ છે, એટલે મને તો ખબર જ નથી, હું તો ખાલી એમ જ વિચારું છું કે એઝ અ પર્સન તમે રસ્તા પર મૂકીને સ્કૂટી પર જતા રહ્યા દેટ ઇઝ ધ પ્રોબ્લેમ, બાકી તો મને કોઈ ખબર નથી કે ક્યાંના છે શું છે કોણ નામ છે, હું એને ઓળખતી પણ નથી, સ્ટોરીઝ મેં જોયા પણ નથી। કોર્પોરેશનના કર્મચારી છે, અહીંયા ભૂવો પડ્યો છે વાસના રોડ પર, તો અમે એ ચેક કરવા માટે આવ્યા હતા, તો રસ્તામાં ગાડી પાર્ક કરી હતી અમારી સ્ટેટમેન્ટ અહીંયાથી સોસાયટીના એન્ટ્રન્સ એટલે એમને જવું હતું, તેમને અમને ગાડી સાઈડ પર લેવાનું કીધું તો અમે ગાડી સાઈડ પર લીધી, તો એ બેનને ખબર નહીં શું હતું, ગાડીમાંથી ઉતરીને ડાયરેક્ટ મને મારવા લાગ્યા, લાતો મારીને ગાડી પણ ફેંકી દીધી મારી અને મારા વાળ બાળ પણ ખેંચી દીધા, એક્ટિવા અહીંયા આ બાજુ સાઈડ થોડી મૂકી દો, એક બેન જેજ્યુઅલ લઈને આવ્યા એને ગાડી થોડી નડતી હતી એટલે કે હટાવો, એટલે મેં તરત જ ચાવી આપી આ બેનને અને આ બેને ગાડી હટાવીને સાઈડમાં મૂકી, એ બેને ખબર નહીં ક્યાંથી કયો ગુસ્સો હશે તો નીચે ઉતરીને તરત આ બેને લાફો માર્યો અને ગાડી પર હતા અને લાફો નીચે પાડી દીધા, અને પછી ઉતરીને એને બેનની સાથે ઝપાઝપી કરીને માથાના વાળના અંતે બધું એમને એ કરી નાખ્યું છે, એ બેને મેં રોક્યા તો મારી સામે પણ બહુ બોલીને પછી ગાડી લઈને જતી રહી કે તમારે થાય એ કરી લો, અમે અમારી અહીંયા ગાડી મૂકી હશે તો હું ગુસ્સો તો કરી શકું એવું કહીને જતા રહ્યા છે।